બાપાની જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. વેલકમ બેક ટુ તપ સમ્રાટ ધામ. ઓલમોસ્ટ 4 o'clock થવા એવા છે એન્ડ અમે જસ્ટ પરબવાવડી ગુરુદેવના જન્મભૂમિથી રિટર્ન થઈને આવ્યા. તો બસ આજનો દિવસ વોઝ તિથિ ઓફ માય નાનાજી. મમ્મુ માટે અમુ કાકા, અમા માટે નાનાજી. તો ઓલવેઝ જન્મભૂમિ પર એક કસ્ટમ રહ્યો જ કે નાનાના તિથિના દિવસે બટુક ભોજન રાખતા, વિચ ઇઝ બેઝિકલી જે કિડ્સ હોય વિલેજના એમને ઇન્વાઇટ કરીને જમાડવાનું હોય. તો આ જે કસ્ટમ રહ્યો છે એના અંદર સર્ટન યર્સ માટે ગેપ આવી ગયો હતો. તો લાસ્ટ યર અરાઉન્ડ ડિસેમ્બર ઓનલી મમ્મીને એક ઈચ્છા થઈ હતી કે અમુ નાનાનો જે આ કસ્ટમ થયો છે જમાડવાનો તિથિના દિવસે એ કન્ટિન્યુ થવો જોઈએ, કેમ કે મમ્મી ઓલવેઝ યુઝ ટુ ક્રેવ દેટ પ્રસાદી ઓફ ગાંઠિયા એન્ડ લડ્ડુઝ. બટ એ આટલા વર્ષના ગેપમાં મમ્મીની ક્રેવિંગ્સ રહી છે, બટ એ કસ્ટમ નહોતો થતો. તો પરબ વાવડીમાં આજે અમે ગયા એન્ડ વી રિવાઇવ્ડ દેટ કસ્ટમ કે નાનાની જ્યારે તિથિ હોય. ટુડે ઇઝ 22 ડિસેમ્બર, તિથિ ઓફ માય નાનાજી. તો નાના ઇઝ વેરી ક્લોઝ, ધ ક્લોઝેસ્ટ સિબલિંગ ટુ તપ સમ્રાટ પૂજ્ય ગુરુદેવ. મારા નાનાના હાથેથી જ એમની દીક્ષા થઈ હતી પૂજ્ય ગુરુદેવની. તો આ જે છે વી આર જસ્ટ કમિંગ બેક ટુ આર રૂટ્સ એન્ડ ઇટ્સ વેરી ડિફરન્ટ થિંગ. 2 months અગો અમે જસ્ટ અહીંયા આવ્યા હતા, કમ્પ્લીટલી અનપ્લાન્ડ કે અમે પાછા 2 monthsમાં અહીંયા આવશું. બટ ડિસેમ્બર આવી ગયો, મારી એક્ઝામ્સ પતી ગઈ, એમાં જ અમે ફ્લાઇટની ટિકિટ્સ કરીને અહીંયા પાછા આવી ગયા. એન્ડ યુ વોન્ટ બિલીવ એક પ્રી કન્સીવ નોશન રહ્યો છે પરબ વાવડી માટે કે ત્યાં કિડ્સ જ નથી હોતા. તો ધ પ્લાનિંગ વુડ ગો would be a complete disaster. It would have been a failure. That was the preconceived notion. But અમે સવારના હું ને મોમ વહેલા ઉઠી ગયા. ગુરુદેવના અમે દર્શન કર્યા, કેમ કે વી આર એટ વડિયા. એમની આજ્ઞા લીધી અને કીધું કે ભાઈ બધું વિઘ્ન હરી લેજો અને ગુરુદેવનું નામ લે અને વિઘ્ન ન જાય. વયા ગયા અને આજે યુ જસ્ટ લુક એટ ધ અમાઉન્ટ ઓફ કિડ્સ દેટ appeared in પરફાવડી. There were multiple entries to that home and multiple entries થી kids આવતા હતા. I have recorded every scene. અને આજે મારા નાનાની only and the most beloved daughter is my mother. માનતા ના જ મારા મમ્મા. તો એક એટલો પ્રેમ બોન્ડ રહ્યો છું. બસ એક એક્ઝામ્પલ આપીશ કે બા નાનાને છે ને એક રોટલી પીરસતા ગરમ ગરમ અને મમ્મી એમના બાજુમાં બેસતા અને નાના ગરમ ગરમ રોટલી મમ્મીને ખવડાવતા. મામાએ બહુ સહન કર્યું, ચાલ આ ભાઈ નહોતો પહેલો. તો આટલો એક બોન્ડ રહ્યો છે નાનાજી અને મમ્મીનો. તો એક આજે બિલોવેડ જે ડોટર છે જે એટલા પેમ્પર્ડ છે બાય નાના, આજે મોમ વોઝ એબલ ટુ રીપે દેટ લવ ટુ નાનાજી. તો મારું ને અમીનાનું તો દિલ જ ભરાય એવું જ. મોમ વોઝ સુપર હેપી ટુડે. ઇટ વોઝ અ હિટ. ધ પ્લાન વોઝ અ હિટ. અનપ્લાન્ડ પ્લાન વોઝ અ હિટ. હું ને અમિતા દીદી એટલું પ્રેપ કરીએ સ્ટ્રેટેજીઝ એન્ડ ઓલ દેટ. છેલ્લે બસ ગુરુદેવનું નામ લઈને જ બધું પાર ઉતારવું પડે એન્ડ ઇટ વર્ક્સ લાઈક અ ચાર્મ. ટ્રસ્ટ મી. તો આજનો પ્લાન સુપર રહ્યો. નાના વુડ હેવ બીન વેરી હેપી ટુડે એન્ડ હી ઇઝ વેરી હેપી. આઈ એમ શ્યોર હી ઇઝ લુકિંગ અપોન મોમ એન્ડ જે રીતના જે બિલોવેડ ડોટરે નાના માટે કર્યું છે, હી વુડ બી ધ હેપીએસ્ટ મેન ટુડે. તપ સમ્રાટ ગુરુદેવ વુડ હેવ બીન ઓલ્સો વેરી હેપી ટુડે, કેમ કે એમના ક્લોઝેસ્ટ સિબલિંગ માટે આજે આ થયું જ આફ્ટર દેટ સર્ટન ગેપ. એન્ડ ઇવન પ્રાણલાલજી મહારાજ સાહેબ વુડ હેવ બીન સુપર હેપી ટુડે. તો બસ હું બહુ વાતચીત નહીં કરીશ, આપણે આજનો વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ હાઉ ધ ડે અનફોલ્ડેડ. ચાલ, જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. જય ગુરુદેવ. આપણે પહોંચી ગયા. અહીંયા જો. બોલો તપસ્વી ગુરુદેવની જય.
અમુદાનાની દીકરી આવી ગઈ. આવી ગઈ. રયાની દીકરી પાછળ પડે માસી? હાલે હાલે. મમ્મી તમે આ ખુરશી પર ચિઠ્ઠી બનાવી નાખો હવે. વાંધો નહીં લઈ આવું છું. ત્યારે કે શૂટિંગ લે શૂટિંગ લે. હવે કઈ લેવાનું બાકી નથી રે. લાડવા ગાંઠિયા આવી ગયા ને ભાઈ. આવો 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 અંદર આવો આવો. હા રે તમે અહીંયા ઉભા રહેજો. ઓલા વિડીયોમાં તમે જતા પહેલા હા આ ઓલી ચીઠી દ્યો છો. હે મમ્મા હું માટકા લઈ આવું છું. મંજુબેન અહીંયા બેઠા. હા બધાયમાં ઇનામમાં હું હા ઈ પોઝિશન પછી આપણે બીજી વખત આવવાની છે. અરે મેં તો બહુ નામ દીધા. પછી તમારે ધીમે ધીમે આવશે. બધાય બેહાડા છે આપણે. એક આરે બધાય હો. કૃષ્ણ થાળીઓ લઈને પ્લોટમાં આવ્યા છે ને તમે પ્લોટમાંથી જો આવી ગયા. બેવ આવી ચપ્પલ કાઢી નાખજો બહાર. આવી બધા. આજા આજા ચોકલેટ આપો. હાલ હા લા લા લાવ આવો આવો. ચોકલેટ કેટલી ચોકલેટ? ખાના ચોકલેટ બેટા એ કિસના છોટા છોટા ચોકલેટની બોટલ કેક છે ઓ તોડી નાખો. હા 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 આ સામથી વાલી દીકરીને દીકરાને દીકરો હરખા ગોઠવો હરખા ગોઠવો. ઓલી પણ બેહા જામ ને અહીંયા આ તો બેસા અહીંયા આવો છો. અહીંયા આવી જા અહીંયા આવી જા અહીંયા આવી જા. હવે એક નવી લાઈન બનાવી નાખો. આ તો જય ગુરુદેવ. હાલો બેજા. નથી તો અમે આમ છીએ હવે. હા આ જો લાવ લેને શૂટિંગ અમિતાભ ઉપન દેતો था દેશ આ બધાયના પૈસા કેટલે બોલાવવાના છે. સૌથી પહેલા તો બધાયના નામ મારે બોલાવડાવવા. મને યાદ રાખવા બધાયના નામ. બોલો જય ગુરુદેવ. બોલો જય ગુરુદેવ. રતિલાલ મારા સાહેબની, પંકજ બાપાની, નમો અલ્યાંતાણ, ઓમ નમો સિદ્ધાંત. બોલો સદે ગુરુદેવની જય. નિધિ રાખો જે મોબાઈલ બોલશો. બોલો સદે ગુરુદેવની જય.
છે. અહીંથી સ્ટાર્ટ કરો. થોડોક નાનો રાખજે, વધારે મોટો થઈ ગયો અત્યારે મૂકી દે, વાંધો નહીં. બસ એટલું. હા રેડી. હજી થોડુંક વધારે. બસ રેડી છે. હાલ પછી બીજી વાર આપશું. ચાલુ રાખ. એક સેકન્ડ ભાભી, એક અમર દેવીદાસ અમુ દાદાની જય. લાવો આ લાઈન હું સર્વ કરું છું હવે. લાવો લે. બોલું ક્યાં ગયું? એ બાઉલ અંદર છે. જે તારો પેન્ટ જોજે. હા ઓ આ તો બહુ ઝડપી. ચાલુ કર્યું છે. એક ડીશમાં ગાંઠિયા અને લાડુ આપી દો. જઈ લે. શું તું સર્વ કરે? ના મેં હું ઓલું ઓપરેટ કરું છું, તું આ બંને રાખ. વાંધો નહીં. હા તું અહીંયા ઊભું ઊભું કરીને ઈ ચાલુ રાખ. ટાઈમ ને થયો ને તો ગેમ ને બધું રમવા. હવે નેક્સ્ટ ટાઈમ જોવો તમે આનાથી ડબલ થઈ જાય. ગેમ ને બધું કરીને આવું. આ વસ્તુ વહેલી ગોઠવી દેવાની. 9:30 ટાઈમ હતો ને તો 9:30 આવી જાય તો 10:30 પણ આવી ટાઈટમાં છોકરાને હેરાન અરે આયા નો કોઈને ટાઈટ ન બધાને ટાઈટ લાગે. તને જૈન લોકોને હા તો મેદાનમાં ઉઠી રખડતા હોય તો જૈન લોકોને બહુ જરીક ઠંડી હોય તો
દે દે હવે એ પ્રસાદી છે ના ન પડાય. બે બે દે એટલે એક એક દે પછી વધે તો પછી રિટર્નમાં ના માં કીધું મને નિલેશ હવે આપણે અને ગેમ માટે It will suffice, ne Panda? અહીંયા 4 દઈ જાવ મિતા અહીંયા 4 દઈ નાનું છે
હાથમાં મોટા થયા કા ખમિયા ખવિયા પાકું અને ગેમ રાખશું હા છોકરાઓને ગેમ અને રવિવારે જ રાખશું એટલે બધાને રમાડે અને ગિફ્ટ એટલી બધી ગિફ્ટ રાખીશ ને તો બધા ઉભા જ રહે. એક ખુરશી લઈ આવો ને ઓલપણા હોય હા હા વિડિયો આવી ગયો બાપા થોડુંક હસવાનું રાખો અને હામાં ચહેરા દેખાડો હસવાનું હસો જે હસે એના ઘર વસે જે હસે એના ઘર વસે 25 ગ્રામ હસો ખાલી બોલો પંકજ બાપાની જય રતિલાલ મારા સાહેબની જય હાલો ભાઈ અંદર છે these aren't mosquito larvae બટ આ ફિશિસ છે જે અહીંના મ્યુનિસિપલ કોર્પોરેશને નાખી તાકી મસ્કીટોઝ અહીંયા એગ્સ ના લે કરે અને આમ ફિશિસનું એ ખાઈ જાય તો ધીસ ઇઝ હાઉ વિલેજીસમાં મસ્કીટોઝ ઓછા હોય છે જો આ ઝીણી ઝીણી ફિશિસ જો તમને દેખાય જો ખાય છે હા ધક્કો આપે જ ને રમે છે ખાતા હશે સાઈડમાં બધાને જો લાગે છે એકમાં એ જો ખાય છે હજી પાછળ લઈ ગયા
આપણે મારે હું એટલે નહીં ગયો આ તો આ બધું પગ બધા વાહ વિડીયોમાં આવું જોઈએ કાલ મોટા બોલો મને નાનું દેજે આ બાજુ મને મોઢા બતાવો મોઢા ચહેરા ગણપતિ કઈ દીકરીઓ વાહ એ છોકરીઓ આપો આપો બંધો હે બધે મોઢા બતાવો એટલે આવે તમારા વિડીયો ફર્સ્ટ ક્લાસ આ બાજુ લાલો અરે વાહ જો જઈ આઈડિયા કેટલો ફાઇન કર્યો છે હા ઓલી કાશ્મીર લેક ના અંદર ઓલા ન હોય ચોકલેટ્સ વેચતા હોય જો બોટ પર અરે વાહ અને હું ટોસ્ટ પટી છે હે રોકી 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 કાય રવિવાર મારે લેવી પડે હા હાલા ઓલું ખરું જોઈ દે હા रॉकी हाँ वाइट वाला क्या च रॉकी क्या च आए वो ए रॉकी आपे आपे रॉकी आपे गुस्सो करे हैं આપણી અપસ્ટાની જગ્યામાં વડિયા આનું નામ શું મમ્મી બ્રાઉન કલરનું કબૂતર છે આ શું કહેવાય આને ને આ કબૂતર જ છે કબૂતરનું બચ્ચું છે આ આ કબૂતર નહીં હોય બીજું કઈ બિરાદરીનું છે બ્રાઉન કબૂતર તો ગુલાબેનને કહેજે એને ત્યાં હતું સવારના હા ઉડતું હતું તો બસ વિડીયો એડિટિંગ પતી ગઈ અને બિફોર આઈ એન્ડ ધીસ વિડીયો બસ આટલું જ કહેવું હતું કે થેન્ક યુ સો મચ મંજુ માસી થેન્ક યુ સો મચ પટેલ અંકલ એન્ડ ફેમિલી એન્ડ સ્પેશિયલ થેન્ક્સ ટુ નિલેશભાઈ એન્ડ ફેમિલી જે હુ મેડ ધીસ એન્ટાયર જર્ની ઓફ પરબ વાવડી વેરી ફન અને વી કુડન્ટ હેવ ડન વિદાઉટ યુ ગાઈઝ સો થેન્ક યુ સો મચ જય જીનેન્દ્ર જય ગુરુદેવ લે ધીમે ધીમે હા જાને તું લેફ્ટ